એ અમારા તમામ ડ્રગ ઇન્સ્પેક્ટરો ફિલ્ડમાં વોચ રાખી રહ્યા છે. એ લોકો એક્શન પણ લે છે. જ્યાં જ્યાં પકડાય કોડીનનું વધારે માત્રામાં વેચાણ થતું અથવા તો વગર પ્રિસ્ક્રિપ્શને વેચાણ થતું જાણવા મળે તો તેની સામે એક્શન પણ લેવામાં આવે છે. કોડીન ફોસ્ફેટનો સમાવેશ શિડ્યુલ એચની અંદર કરવામાં આવેલો છે અને શિડ્યુલ એચમાં જે ડ્રગ્સ સમાવેશ ડ્રગ્સ છે તે તમામ ડ્રગ્સ ડૉક્ટરના પ્રિસ્ક્રિપ્શન વગર વેચી શકાય નહીં. જો કોઈ કેમિસ્ટ કે મેડિકલ સ્ટોરવાળા વગર પ્રિસ્ક્રિપ્શને આનો વેચાણ કરે તો ચોક્કસપણે ડ્રગ્સ એન્ડ કોસ્મેટિક એક્ટની જોગવાઈનો ભંગ કરે છે અને તેની વિરુદ્ધમાં અમારા ડિપાર્ટમેન્ટ તરફથી એના લાયસન્સ સસ્પેન્ડ કરવાના અથવા તો કાયમી ધોરણે રદ કરવા સુધીના પગલાં લેવાય છે. અને કેટલાક કિસ્સામાં જો વધારે માત્રામાં કોડીન સિરપ અથવા તો અન્ય નશાકારક દવાઓ જો મળી આવે તો તેની સામે પ્રોસિક્યુશન પણ લોન્ચ કરીએ છીએ. અને વધુમાં અત્યારની જે પરિસ્થિતિ જોતાં ઘણીવાર અમે એસઓજી અથવા તો પોલીસના ડિપાર્ટમેન્ટ સાથે રહીને પણ અમે કામગીરી કરીએ છીએ.